નમસ્તે મિત્રો, વનસ્પતિ પરિચય બાબતના વિડીયોની અંદર આજે આપણે નવો વિડીયો લઈને આવ્યા છીએ। તમે જે આ વનસ્પતિ જોઈ રહ્યા છો તે માનવ શરીર માટે ખૂબ જ મહત્ત્વનું કામ કરે છે। આ વનસ્પતિ બાબતનો અગાઉ આપણે વિડીયો બનાવેલો છે, જેની અંદર દાંત બાબતની જે તમામ સમસ્યા છે એના ઉકેલો બતાવેલા છે। તો આપણે દાંત સિવાયના જે અન્ય ઉપાયો છે તે બાબતની આપણે આ વિડીયોમાં વાત કરશું। તો આ જે વનસ્પતિ છે એ માનવ શરીર માટે ખૂબ જ મહત્ત્વનું કામ કરે છે। જ્યારે કોઈ વ્યક્તિને લાંબા ટાઈમથી તાવ આવતો હોય અને ઉતરતો જ ન હોય તે બાબતની સમસ્યા હોય, તે ઉપરાંત નાના બાળકોને ઉધરસ અને કફ બાબતની અથવા તો મોટી ઉંમરના વ્યક્તિને કે નાના બાળકોને ગમે તેને ઉધરસ અને કફ બાબતની સમસ્યા હોય તો આ વનસ્પતિ ખૂબ જ મહત્ત્વનું કામ કરે છે। તે ઉપરાંત ખરતા વાળ અને વાળ ખરવાને કારણે ટાલ પડી ગયેલી હોય તેમાં પણ આ વનસ્પતિ ખૂબ જ મહત્ત્વનું કામ કરે છે। તે ઉપરાંત ખરસવું કે દાદર બાબતની જે સમસ્યા છે એમાં પણ આ વનસ્પતિ ખૂબ જ મહત્ત્વનું કામ કરે છે। હવે આપણે આ વનસ્પતિના નામ બાબતની વાત કરીએ તો ગુજરાતીમાં આ વનસ્પતિને પીળો કાંટાચીરીયો તરીકે ઓળખવામાં આવે છે। તે ઉપરાંત આને વજ્રદંતી તરીકે પણ આને ઓળખવામાં આવે છે। ત્યારબાદ હિન્દીમાં આ વનસ્પતિને પિયાવાસા તરીકે ઓળખવામાં આવે છે અને સંસ્કૃતમાં જો આ વનસ્પતિનું નામ જોઈએ તો કુરંટાક તરીકે ઓળખવામાં આવે છે અને લેટિનમાં આ વનસ્પતિને બાર્લેટિયા પ્રાયોલિસિસ તરીકે ઓળખવામાં આવે છે અને આ ખૂબ જ મહત્ત્વની વનસ્પતિ છે। હવે આ વનસ્પતિની ઓળખ બાબતની જો વાત કરીએ તો આ જે વનસ્પતિ છે એ 4 પ્રકારની એટલે કે અલગ અલગ કલરના 4 ફૂલવાળી થાય છે। પીળો, સફેદ, ભૂરો, લાલ એવા 4 પ્રકારના અલગ અલગ ફૂલોવાળી થાય છે અને અલગ અલગ નામથી ઓળખવામાં આવે છે। અને આ જે વનસ્પતિ છે એ ચોમાસાની અંદર આપમેળે ઉગી નીકળે છે અને આ વનસ્પતિ 12 માસ થાય, પાણી જો મળે તો 12 માસ થાય તેવી વનસ્પતિ છે અને આના જે પાન છે એ લાંબા અને અણીવાળા જોવા મળે છે અને આના પાનની અંદરથી તીખી સુગંધ આવતી જોવા મળે છે અને આ જે વનસ્પતિ છે એમાં 2 બીજ નીકળે છે અને આના બીજ સોનેરી કલરના હોય છે અને આ બીજની આ જે વનસ્પતિ છે એમાં અસંખ્ય આ વિડીયોમાં જુઓ તે પ્રમાણે કાંટા જોવા મળે છે। આ વનસ્પતિની ઉપયોગિતા જોતાં પહેલાં જો મિત્રો આ વિડીયો જોવામાં પ્રથમવાર હોય અને અમારી ચેનલની જો પ્રથમવાર મુલાકાત લેતા હોય તો નીચે જે લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આપેલું છે તે દબાવવાનું ભૂલતા નહીં। હવે આપણે આ વનસ્પતિની ઉપયોગિતા બાબતની વાત કરીએ કે જ્યારે કોઈ વ્યક્તિને તાવ આવેલો હોય અને લાંબા સમયથી તાવ ઉતરતો જ ન હોય ત્યારે પીળો જે કાંટાચીરીયો છે એના પાનનો રસ કાઢી લેવાનો છે અને એની અંદર થોડુંક મધ મિક્સ કરી અને નળના કોઠે જો પીવડાવવામાં આવે તો ગમે તેવો લાંબા સમયનો જે તાવ છે એ આ પ્રયોગ કરશો એટલે ચોક્કસ ઉતરી જશે અને તાવ બાબતમાં લાંબા સમયથી હેરાન થતો વ્યક્તિ માટે આ જે ઔષધિ છે એ ખૂબ જ મહત્ત્વની છે અને લાંબો સમયથી ગમે તેવો તાવ હશે તો 100% આમાં આ વનસ્પતિનો ઉપયોગ દ્વારા લાભ મળશે। ત્યારબાદ 2 નંબરની અંદર આપણે જોઈએ તો નાના બાળકોને જ્યારે ઉધરસ અને કફ બાબતની જો સમસ્યા હોય ત્યારે પીળો જે કાંટાચીરીયો છે એનો રસ કાઢી અને તેમાં થોડુંક મધ મિક્સ કરી દેવાનું છે ઉપરના પ્રયોગ પ્રમાણે જ અને બાળકની ઉંમર પ્રમાણે જો નાનું બાળક હોય તો થોડા પ્રમાણમાં અને મોટી વ્યક્તિ હોય એટલે કે મોટી ઉંમરની વ્યક્તિ હોય તો એ પ્રમાણમાં વધારે થોડોક રસ જો આપવામાં આવે તો કફ અને ઉધરસ બાબતની જે સમસ્યા છે એમાં એકદમ રાહત થઈ જાય છે। ત્યારબાદ 3 નંબરની અંદર આપણે જોઈએ તો ખરતા વાળ અને ટાલ બાબતની જે સમસ્યા છે એમાં પણ આ વનસ્પતિ ખૂબ જ મહત્ત્વનું કામ કરે છે। તેમાં પીળો કાંટાચીરીયો છે એના પાનનો રસ કાઢી લેવાનો છે અને બીજી જે વનસ્પતિ આવે છે ગાડરિયું તરીકે એ વનસ્પતિ ઓળખાય છે, તેનો વિડીયો ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે તે તમે જોઈ શકો છો। એના પાનનો રસ આ બંને વનસ્પતિના પાનનો રસ કાઢી લેવાનો છે અને બંને મિક્સ કરી અને વાળ ઉપર જો માલિશ કરવામાં આવે એટલે કે વાળ છે એના નીચેના ભાગમાં વ્યવસ્થિત માલિશ કરવામાં આવે તો ખરતા વાળ અને વાળ ખરી જવાને કારણે જો ટાલ પડી ગયેલી હોય તો આ સમસ્યામાં એકદમ રાહત થઈ જાય છે અને નવા વાળ ઉગી નીકળે છે। એટલે આ માલિશ કરવાથી પણ આ ખૂબ જ મહત્ત્વનો પ્રયોગ છે અને આ કરવાથી 100% તમને રિઝલ્ટ જોવા મળશે। ત્યારબાદ આપણે 4 નંબરની અંદર જોઈએ તો ખરજવું અને દાદર બાબતની જે સમસ્યા છે તેમાં પણ આ વનસ્પતિ ખૂબ જ મહત્ત્વનું કામ કરે છે। તેમાં પીળાવ જે કાંટાચીરીયો છે એનો આખો છોડ લઈ લેવાનો છે એટલે કે એનું આખું પંચાંગ લઈ લેવાનું છે એટલે કે આખો છોડ ખેંચીને લઈ આવવાનો છે અને એનો લેપ બનાવી નાખવાનો છે અને આ જે લેપ બનાવેલો છે એને નારિયેળનું તેલને ગરમ કરી અને આ લેપને અંદર નાખી અને વ્યવસ્થિત ઉકળવા દેવાનો છે। વ્યવસ્થિત ઉકળી ગયા બાદ નીચે જે મલમ જેવો ભાગ વધે છે
તે લઈ અને જો ખસ ખરજવું અને દાદર બાબતની જ્યાં સમસ્યા છે ત્યાં આ જો મલમ લગાડવામાં આવે તો 100% રિઝલ્ટ મળશે અને ખસ ખરજવું અને દાદર જે છે એ સંપૂર્ણ રીતે દૂર થઈ જશે. તો આ ખૂબ જ મહત્ત્વનો પ્રયોગ છે. જો મિત્રો તમને વનસ્પતિ પરિચય અને વનસ્પતિ બાબતની અલગ અલગ માહિતી મેળવવામાં રસ હોય અને આયુર્વેદિક ઉપયોગિતા તમે જાણવા માગતા હોય તો અમારી જે આ ચેનલ છે એમાં 100 કરતાં પણ વધારે વનસ્પતિ અને વૃક્ષો બાબતના વિડીયો મૂકવામાં આવેલા છે અને આગળ પણ આપણે વનસ્પતિ અને વૃક્ષો બાબતના વિડીયો મૂકતા રહીશું. તેથી નીચે જે લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન છે તે દબાવવાનું ભૂલતા નહીં અને આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.